હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો? મજામાં બધા? ગુડ ઇવનિંગ. ઓકે, ચલો દીકરાઓ, આજે આપણે જે આગળ વધવું છે એની અંદર આજનો ટોપિક છે આપણી પાસે ઘનમાં અપૂર્ણતા. ખૂબ સારો ટોપિક. ઘનમાં અપૂર્ણતા. ઘનમાં ક્ષતિ, ઘરની અંદર અપૂર્ણતા. કયા પ્રકારની ક્ષતિ છે, કઈ ખામી છે ઘરની અંદર કે જેના કારણે એની અંદર કેટલાક ગુણધર્મો ની અંદર ફેરફાર થઈ રહ્યો છે. અપૂર્ણતા એટલે ક્ષતિ, ખામી, બરોબર છે. હવે એક ક્વેશ્ચન એવો આવે કે સાહેબ, અપૂર્ણતા એ શું કરશે? ઘરને ખરાબ કરશે, ઘરને સારો કરશે, ઘરને શું કરશે? તો દીકરાઓ એટલું ધ્યાન રાખજો, જ્યારે બી ક્ષતિ કોઈ ઉત્પન્ન થાય ત્યારે હંમેશા એવું ન થાય કે ક્ષતિ હાનિ જ કરે, ખામી હાનિ જ કરે. જેમ કે અત્યારે હાલ આપણી પાસે લેટેસ્ટમાં છે કે જે ખામી છે, અત્યારે હાલ જો આપણે જોઈ રહ્યા છીએ કે ભાઈ કોરોના આટલી મોટી ખામી છે, આટલી મોટી ક્ષતિ ઉત્પન્ન થઈ આપણી લાઈફોની અંદર. આપણી લાઈફમાં બહુ મોટી ક્ષતિ ઉત્પન્ન થઈ છે અત્યારે હાલ. કે આપણે રેગ્યુલર રૂટીનમાં ચાલતા હતા, આપણી વ્યવસ્થિત ગોઠવણી હતી, વ્યવસ્થિત શેડ્યુલ હતા, એટલે શું હતું, બધું વ્યવસ્થિતતા હતી. પણ જેવો કોરોના આવ્યો એટલે અવ્યવસ્થિતતા આવી ગઈ. હવે અવ્યવસ્થિતતા આવી એટલે એનો અર્થ એવો નથી કે આપણા જે પણ બી બધું ખરાબ જ થયું એમ. કુદરતે ઘણી બધી વસ્તુ આપણી પાસે સારી કરેલી છે, બરોબર છે. ઘણી બધી વસ્તુ કુદરતે આપણા માટે સારી કરી. જેમ કે અત્યારે હાલ એકાદ બે એક્ઝામ્પલ લઈશ, વધારે નહીં લઉં. પ્રદૂષણ ઘટી ગયું છે, બરોબર છે, એક સારી વસ્તુ છે આપણા માટે. બીજી વસ્તુ શું થયું તો કે પ્રદૂષણ ઘટી ગયું. પાણીની અંદર આપણે જોઈએ છીએ કે વધારે જે પાણી છે નદી નાળાના ચોખ્ખા થઈ ગયા. તો આપણને ઘણી બધી વસ્તુ કે જે આપણને વધારે ક્લિયર જોવા મળી. એટલે આપણે જોઈએ છીએ કે એવું નથી કે ખામી ઉત્પન્ન થાય છે કે એ બધું જ એકચ્યુઅલમાં ખોટું જ છે, ખરાબ જ થશે, સારું પણ થશે. ઓકે, એટલે આજનો ટોપિક આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે, ધ્યાન રાખીશું. ક્ષતિ કેવી રીતે ઉત્પન્ન થાય? ક્ષતિ એટલે શું? તો ક્ષતિની સૌથી પહેલા વ્યાખ્યા લઈએ તો કે સ્ફટિક જાળી રચનામાં પરમાણુ, અણુઓ, આયનો, ઇલેક્ટ્રોન, ઇન શોર્ટ ઘટક કણોની અનિયમિતતા, જેને ક્ષતિ કહેવામાં આવશે. ધ્યાન રાખશો હો, સ્ફટિક જાળી રચનામાં ઘટક કણોની અનિયમિતતા એટલે શું થાય જો સમજો. અમારી પાસે કોઈ એક સ્ફટિકનો એકમ કોષ છે ધારો, બરોબર છે. હવે એની અંદર અણુ, પરમાણુ કે આયનો, ઇન શોર્ટ ઘટક કણો વ્યવસ્થિત ગોઠવણી ધરાવતા હશે. હવે આની અંદર શું થાય કે કંઈક અવ્યવસ્થિતતા આવી જાય. એટલે શું થાય કે આ ધારો કે એકાદ પરમાણુ અહીંથી ગુમ થઈ ગયો, સમજો, એકાદ પરમાણુ, ઘટક કણ, એટલે ઇન શોર્ટ કણ આ જગ્યાએથી ગુમ થઈ ગયો. તો શું થયું તો કે આ જે લાંબા ગાળાની અંદર કે ટૂંકા ગાળાની અંદર જે કણોનો સમુચ્ચય જથ્થો હતો એમાં ક્યાંક ખામી આવી ગઈ. તો આને ઘનની અંદર અપૂર્ણતા કહેવાશે, સ્ફટિકમાં અપૂર્ણતા કહેવાશે. સ્ફટિક ક્યારે બને સમજો હો દીકરાઓ. સ્ફટિક ક્યારે બને કે નાના જે એકમ કોષ છે ને એનો સમુચ્ચય થાય, એટલે એકઠા થાય. ઘણા બધા એકમ કોષો એકઠા થાય અને એક મોટા સ્ફટિકની રચના બનાવશે, બરોબર છે. તો દીકરાઓ આની અંદર ક્યાંક આ સમુચ્ચય થતા ક્યાંક નાની ક્ષતિ રહી જાય. તો નાની ક્ષતિ થોડીક પણ બી રહી જશે તો એ આપણને અપૂર્ણતા તરીકે મળશે. ખામી થોડીક રહી જશે તો એ આપણને અપૂર્ણતા તરીકે મળશે. તો હવે આપણે આ આકૃતિને હું સાઈડ કરું છું, આગળ વધીએ. ક્ષતિ ક્યારે ઉત્પન્ન થાય તો સૌથી પહેલા આપણને કહેનાર છે વૈજ્ઞાનિક થર્ડ લો ઓફ થર્મોડાયનેમિક્સ, નનસ્ટ નામનો વૈજ્ઞાનિક. આપણને ત્રીજા નિયમમાં, કોનો ત્રીજો નિયમ છે? થર્મોડાયનેમિક્સ. થર્મોડાયનેમિક્સના ત્રીજા નિયમમાં એવું કહે છે કે 0 કેલ્વિન તાપમાને, એનો શબ્દ એવો હતો સંપૂર્ણ સ્ફટિકમય પદાર્થો. આપણે કહીએ છીએ સાચા સ્ફટિકમય પદાર્થો. આની અંદર કેવા? સાચા સ્ફટિકમય પદાર્થો એ સંપૂર્ણ વ્યવસ્થિત ગોઠવણી દર્શાવે છે. હવે જુઓ, સંપૂર્ણ વ્યવસ્થિત ગોઠવણી દર્શાવે, ધીસ ઇઝ થર્ડ લો ઓફ થર્મોડાયનેમિક્સ. હવે એની અંદર સંપૂર્ણ વ્યવસ્થિત ગોઠવણી એટલે કે આપણે એમ કહી શકીએ કે એની અંદર અવ્યવસ્થા શું થઈ જશે તો કે અવ્યવસ્થા શૂન્ય થઈ જશે.
એટલે કે એની અંદર ત્રુટી શું થઈ જશે? તો એમાં ત્રુટી છે શૂન્ય થઈ જશે. બીજું દીકરાઓ, આટલું બધું નીચા તાપમાને હોય ને એટલે ઘટક કણ છે ને એ ઘટક કણ પાસે શક્તિ બિલકુલ ઓછી હોય, એની પાસે એનર્જી બિલકુલ ઓછી હોય, ઉર્જા ઓછી હોય. ધ્યાન રાખજો બધા નામ, શક્તિ, ઉર્જા ઓછી હોય. તમે વિચારો તમારામાં ઉર્જા ઓછી હોય તો શું થાય? તો તમે એક જગ્યાએ બેસી રહેશો, તમારી સ્થિરતા વધી જશે. જો ઉર્જા ઓછી તો સ્થિરતા વધારે. સમજો, ઉર્જા ઓછી છે તો સ્થિરતા વધી જશે, અને જો સ્થિરતામાં વધારો થાય છે તો અહીં આગળથી ઘટક કણો વધારે સ્ટેબલ થઈ જશે. અને જો ઘટક કણો વધારે સ્ટેબલ થઈ જાય ને તો એની અંદર આપણને શું જોવા મળે? વ્યવસ્થિતતા જોવા મળે. તો 0 કેલ્વિન તાપમાને વ્યવસ્થિતતા જોવા મળશે. પણ જેવું તાપમાન વધે, સમજો હો, તાપમાનમાં જેવો વધારો થયો, આપણને ખબર છે કે તાપમાનમાં વધારો થતા ઘટકોની અંદર શું થશે? તો કે રેખીય ગતિ, ભ્રમણ ગતિ, દોલન ગતિ, આ બધામાં શું થાય? વધારો. રેખીય ગતિ, ભ્રમણ ગતિ, દોલન ગતિ. સમજો હો, તો આની અંદર રેખીય ભ્રમણ તો થવાનું નથી, કારણ કે ઘટક કણો બધા એકબીજા સાથે બેઠેલા હશે, એટલે ભ્રમણ થવાનું નથી, રેખીય પણ નથી થવાનું. તો થશે શું? દોલન થશે. એટલે શું થશે? ઘટક કણ પોતાના સ્થાને દોલન કરતો હોય એટલે દોલન કરતા કરતા પોતાના સ્થાનેથી શું થશે? નીકળશે. ઘટક કણ એટલે પરમાણુ, અણુ, આયન, અથવા તો આપણે એને અત્યારે હાલ જો ઇલેક્ટ્રોનિક અપૂર્ણતા હશે તો આપણે એને ઇલેક્ટ્રોન તરીકે પણ લઈશું. તો આ તાપમાન વધવાના કારણે આની અંદર આવા જે ઘટક કણ છે એ ઘટક કણ માં વિચલન આવશે. વિચલન એટલે શું થશે? પોતાના સ્થાનેથી વિચલિત થઈને નીકળી જશે. એટલે એના સ્થાને દીકરાઓ શું ઉત્પન્ન થાય? છિદ્ર ઉત્પન્ન થાય, રિક્ત સ્થાન ઉત્પન્ન થાય. શબ્દ યાદ રાખજો, રિક્ત સ્થાન, છિદ્ર, હોલ, બધા નામ છે. ખામી, ત્રુટી, ક્ષતિ, ઓકે, નામ બધા યાદ રાખજો. તો ત્યાં આગળ છિદ્ર ઉત્પન્ન થઈ જશે. તો આ શું ઉત્પન્ન થયું કહેવાય? તો કે ખામી ઉત્પન્ન થઈ. હવે 0 કેલ્વિન તાપમાને આપણે દરેક વખતે ધાતુ, અણુ, પરમાણુ કે આયનને લઈને બેસવાના નથી. આપણે તાપમાન તો આપણે સામાન્ય તાપમાને જ બધા હશે, એટલે એની અંદર તાપમાનનો વધારો તો થઈ જ ગયો છે. તાપમાનનો વધારો થયેલો છે દીકરાઓ, તો ઘટક કણોની અંદર વિચલન આવશે. આપણે નોર્મલ ટેમ્પરેચર એની અંદર રિક્ત સ્થાનો હશે. તો આ આપણને એક સિમ્પલ વસ્તુ છે. બીજું દીકરાઓ, અશુદ્ધિ દાખલ કરીને પણ ક્ષતિ ઉત્પન્ન થઈ શકે. શું કરવાનું? આપણે અશુદ્ધિ દાખલ કરવાની. અશુદ્ધિને દાખલ કરો ને એટલે ફરી પાછી ક્ષતિ ઉત્પન્ન થશે, ખામી ઉત્પન્ન થશે. તો દીકરાઓ ધ્યાન રાખજો, ક્ષતિ ઉત્પન્ન ક્યારે થશે? આપણે બહારથી અશુદ્ધિ દાખલ કરીએ, કોઈક વ્યવસ્થિત ગોઠવણી ચાલતી હોય આપણે બહારથી ઉમેરીએ, જેમ કે આપણી જિંદગી સરસ મજાની વ્યવસ્થિત ચાલતી હતી, બરોબર. ઇન્ડિયામાં બધા જલસાથી જીવતા હતા, પીઝા ખાતા હતા, પિક્ચર જોતા હતા, બહાર રખડતા હતા, બધું આમ સાયન્ટિફિક બધું બહુ સરસ ચાલતું હતું, બરોબર છે. છોકરાઓ સ્કૂલે જતા હતા, પપ્પા ઓફિસ જતા હતા, બધું વ્યવસ્થિત હતું. પણ જેવી કોરોના નામની અશુદ્ધિ આવી, એક ક્ષતિ આવી, એટલે શું થઈ ગયું? બધું વેરમ છેરમ થઈ ગયું, બરોબર છે. બધા પોતાના ઘરે સ્ટેબલ થઈને બેસી ગયા. તો એ વ્યવસ્થિતતામાં શું થયું કે એ અશુદ્ધિ આવતા અવ્યવસ્થિતતા થઈ ગઈ. હવે દીકરા, અવ્યવસ્થિતતા થઈને એના કારણે શું થયું? તો કે કેટલાક સુધારા ધરાવતા ગુણધર્મો પણ દાખલ થાય છે. ધ્યાન રાખજો, સારા ગુણધર્મો પણ દાખલ થશે સ્ફટિકમાં. જેમ કે કેટલીક વખત કેવું થાય છે કે આગળ જતા હું ચર્ચા કરીશ કે જ્યારે હું અશુદ્ધિ ક્ષતિ લઈશ ને ત્યારે દીકરાઓ એમાં ટ્રાયવેલન્ટ, પેન્ટાવેલન્ટ જેવી અશુદ્ધિ ઉમેરીશ, અને એવી અશુદ્ધિ ઉમેરીશ ને એટલે એની અંદર ઉષ્મા વાહકતાના, વિદ્યુત વાહકતાના આવા ગુણધર્મોનો સંચાર થશે. એન પ્રકાર, પી પ્રકારના વાહકો, આવા આપણે વાહકો બનાવીશું કે જે ટ્રાયવેલન્ટ, પેન્ટાવેલન્ટ પ્રકારની અશુદ્ધિ હશે. તો એવું નથી કે ખાલી ક્ષતિ ઉત્પન્ન થાય તો ખરાબ જ થાય, કેટલાક સારા ગુણધર્મો પણ ઉત્પન્ન થશે. તો દીકરાઓ એક સ્ક્રીનશોટ બનતા है, જલ્દી ફટાફટ સ્ક્રીનશોટ લઈશું. હું સાઈડ પર હટું છું, જલ્દી એક સ્ક્રીનશોટ લઈ લો, બરોબર છે. અને પછી આપણે નવા મુદ્દામાં આગળ વધીએ છીએ, કારણ કે હું સાફ કરી રહ્યો છું હવે. ચલો. ઘનમાં અપૂર્ણતા, ઘનમાં ક્ષતિ, ઘનમાં ત્રુટિ, ઓકે.
આવે છે ને મજા? મજા મજા મજા. ચલો દીકરાઓ, એક સરસ મજાનો ચાર્ટ બનાવી દઈએ. ધ્યાન રાખજો, ચાર્ટ ઘણો મોટો છે અને થોડું ધ્યાન રાખજો, કારણ કે આ રીતનો ચાર્ટ તમને બહુ ક્યાંય મળશે નહીં, એ મારી પ્રોમિસ છે. ક્ષતિમાં જઈએ છે ને દીકરાઓ, તો મુખ્ય 3 પ્રકાર છે. પહેલી ક્ષતિ છે ઇલેક્ટ્રોનિક અપૂર્ણતા. કઈ છે? ઇલેક્ટ્રોનિક અપૂર્ણતા. અપૂર્ણતા, ક્ષતિ, ખામી. ઓકે, ચલો. એના પછી મારી પાસે બીજા સ્ટેજમાં શું આવે છે? તો ઇલેક્ટ્રોનિક અપૂર્ણતા પછી મારી પાસે છે રેખીય ક્ષતિ અથવા તો રેખીય અપૂર્ણતા. બરોબર છે? કોઈ પણ બી શબ્દ આવશે, રેખીય ક્ષતિ આવશે, રેખીય અપૂર્ણતા આવશે. બીજી વસ્તુ દીકરાઓ આગળ વધીએ છીએ કે જે ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે, કદાચ કપાતું નહીં હોય એટલે લખું છું કે જે આપણને શું જોવા મળે છે તો કે ત્યાં આગળ રેખીય ક્ષતિ, રેખીય અને બિંદુ ક્ષતિ, પરમાણ્વીય ક્ષતિ. ઓકે, ઇલેક્ટ્રોનિક અપૂર્ણતાના પેટા ઓપ્શન નથી, કોઈ પેટા ભાગ નથી, એટલે એને છોડી દો. રેખીય ક્ષતિમાં આપણે આગળ વધીએ તો રેખીય ક્ષતિના મુખ્ય 2 પાર્ટ. એક પહેલો છે ધારીમાં અથવા તો ધારી પર અવ્યવસ્થા, પાર્ટ 1 એટલે કે એ લઈ લો, અને બીજો પાર્ટ સેકન્ડ બી કે જેની અંદર સ્ક્રૂ ક્ષતિ કહેવામાં આવે છે. ધ્યાન રાખજો હો, સ્ક્રૂ ક્ષતિ. એના કરતા વધારે સારી રીતે સમજી શકીએ, સમતલ પર અવ્યવસ્થા ક્ષતિ. નેક્સ્ટ આગળ વધીએ, બિંદુ ક્ષતિ. બહુ જ મોટો પાર્ટ છે આપણી પાસે, જેની અંદર આપણી પાસે અલગ અલગ વિભાગ છે. બિંદુ ક્ષતિના વિભાગમાં આગળ વધુ છું દીકરાઓ, તો અહીં આગળ આપણી પાસે તત્વયોગમિતીય. પેન થોડો કલર અલગ લઈ લો. તત્વયોગમિતીય ક્ષતિ. આની અંદર શું છે તો કે તત્વયોગમિતીય ક્ષતિ, બિંદુ ક્ષતિનો પેટા પ્રકાર તત્વયોગમિતીય ક્ષતિ, જેને ઉષ્માગતિકીય ક્ષતિ તરીકે પણ ઓળખવામાં આવશે અથવા તો આંતરિક ક્ષતિ તરીકે પણ ઓળખવામાં આવશે. આંતરિક ક્ષતિ સમજો હો. આના આપણી પાસે પાર્ટ છે, એમાં આગળ વધીએ એ પહેલા આ બાજુ સેકન્ડ પાર્ટ અશુદ્ધિ ક્ષતિ. અને થર્ડ પાર્ટ કદાચ કપાતું નહીં હોય, બરોબર છે, અશુદ્ધિ ક્ષતિ. એના પછી આપણી પાસે છે બિન તત્વયોગમિતીય તત્વયોગમિતીય અશુદ્ધિ ક્ષતિ, બિન તત્વયોગમિતીય ક્ષતિ. ઓકે દીકરાઓ, હવે આપણે તત્વયોગમિતીય ક્ષતિની અંદર આગળ વધીએ. એની અંદર પાર્ટીશન પાડું છું, ધ્યાન રાખશો મારી પાસે. તો તત્વયોગમિતીય ક્ષતિના પાર્ટીશનમાં જો તો એની અંદર પહેલા છે બિન ઘનીય એકમ કોષ અથવા તો સ્ફટિકમાં ક્ષતિ. અને સેકન્ડ પાર્ટ છે સોરી બિન આયનીય હો, બિન ઘનીય નહીં, સોરી. તો આયનીય ઘનમાં અથવા તો આયોનિક ઘનમાં આપણી પાસે આયોનિક ઘનમાં આયોનિક સ્ફટિકમાં. ઓકે દીકરાઓ, ચલો બિન આયનીય
સ્ફટિકમાં ક્ષતિ લેવા માટે જઈએ તો એના મુખ્ય બે ભાગ છે. ધ્યાન રાખજો હો, એનો ફર્સ્ટ પાર્ટ જો હું લેવા માટે જઉં છું, ફર્સ્ટ પાર્ટ, તો બિન આયનીય સ્ફટિકની અંદર પહેલો વિભાગ આપણી પાસે છે કે અવકાશ ક્ષતિ, કે જેને આપણે રિક્ત ક્ષતિ, ખાલી સ્થાનમાં ક્ષતિ વગેરે નામ આપી શકીશું. બીજી આપણી પાસે છે આંતરાલીય ક્ષતિ. આંતરાલીય ક્ષતિ સમજો હો દીકરાઓ. આંતરાલીય ક્ષતિ આયોનિક સ્ફટિકમાં ક્ષતિ માટે જઈએ છીએ તો એને મુખ્ય આપણે ટુ પાર્ટમાં ડિવાઈડ કરીશું. ફર્સ્ટ પાર્ટ ઇઝ શોર્ટકી ક્ષતિ. શોર્ટકી આ રીતે પણ લખાય છે અથવા તો શોર્ટકી પણ લખાશે, કોઈ પણ બી લખો, આપણું સાયન્સ કોઈ લેંગ્વેજને મોહતાજ નથી. ઓકે, ગમે તે રીતે લખાશે. તો શોર્ટકી ક્ષતિ અથવા શોર્ટકી ક્ષતિ, તો આયોનિકની અંદર એક શોર્ટકી છે અને બીજી છે દીકરાઓ ફ્રેન્કલ ક્ષતિ. ધ્યાન રાખજો હો, શોર્ટકી ક્ષતિ અને ફ્રેન્કલ. તો આના નોમેનક્લેચર આપી દઉં છું. તો આને એબીસી કહી દઉં, એબીસી. તો આને રોમનમાં 1 2 3 અને 4. ઓકે, ચાલો. આપણી પાસે અશુદ્ધિ ક્ષતિનું કોઈ પાર્ટીશન નથી. હવે આપણે જવાનું છે બિન તત્વયોગમિતીય ક્ષતિ. બિન તત્વયોગમિતીય ક્ષતિની અંદર જઈએ ને દીકરાઓ, તો એની અંદર ફર્સ્ટ પાર્ટ થોડું કલર ચેન્જ કરી લો એટલે મિક્સઅપ ન થાય. ફર્સ્ટ પાર્ટ બિન તત્વયુગ્મિતીયની અંદર ધાતુનો વધારો. ધાતુનો વધારો ક્ષતિ. સમજો, ધાતુનો વધારો. બીજો ક્ષતિ છે ધાતુની ઉણપ ક્ષતિ. અને ત્રીજો પ્રકાર છે વિસ્થાપનીય અવ્યવસ્થા. બોલું છું એટલે કદાચ થોડો એકાદ શબ્દ કપાય તો થોડું જોઈ લેજો. વિસ્થાપનીય અવ્યવસ્થા, ધાતુનો વધારો, ધાતુની ઉણપ અને વિસ્થાપનીય અવ્યવસ્થા. ધાતુનો ઉણપ એટલે ધાતુ ક્યાંક એબ્સન્ટ હશે, ધાતુનો વધારો ધાતુ ક્યાંક વધારે હશે. હવે ધાતુની ઉણપ એટલે શું અને ધાતુનો વધારો એટલે શું સમજી લઈએ. ધાતુનો વધારો છે દીકરાઓ, એમાં પાછા બે પાર્ટીશન છે. ધાતુના વધારામાં બે પાર્ટીશન છે. પહેલું એક પાર્ટીશન લઈ લો. ધ્યાન રાખજો, જગ્યાનો અભાવ છે, પાર્ટીશન થોડા વધી ગયા છે. ધાતુના વધારાના પાર્ટીશનમાં આપણે એવું કહીએ એક વસ્તુ કે નેગેટિવ આયન. નેગેટિવ આયન એટલે દીકરાઓ શું કહેવાય? એન આયન. તો નેગેટિવ આયનનો ઘટાડો, ધ્યાન રાખજો, નેગેટિવ આયનનો ઘટાડો ક્ષતિ, જેને એફ સેન્ટર તરીકે ઓળખીશું. એફ સેન્ટર, જેને ફર્બેન સેન્ટર, ફર્બેન સેન્ટર ગ્રીક શબ્દ છે, જેના કારણે આપણને સ્ફટિક રંગીન દેખાશે. જેમ કે NaCl છે, એની અંદર આપણને યલો, પછી KCl છે એ જાંબલી, બધા અલગ અલગ આવશે. તો એ આપણે આગળ જતા ચર્ચા કરીશું. કલરને આધારિત વાત થઈ ગયા. ઓકે, અને નેગેટિવ આયન એટલે કયો આયન થયો દીકરાઓ? એન આયન કહેવાશે. તો એન આયનનો ઘટાડો ક્ષતિ. તો દીકરાઓ એન આયનનો ઘટાડો થાય એટલે ઋણ આયન છે એનો ઘટાડો થાય. સિમ્પલ સમજો તમે. NaCl છે એની અંદર મારી પાસે એવું થાય કે 25 Na+ છે, 25 Cl- હશે, કારણ કે સ્ફટિક છે તટસ્થ હશે. તો 25 Na+ 25 Cl- એમાંથી જો એક Cl- નીકળી ગયો તો એન આયનનો ઘટાડો થયો. તો એની સાથે ધન આયનનો શું કહેવાશે? વધારો. ધન આયન એટલે ધાતુ આયન કહેવાશે. હંમેશા પોઝિટિવ આયન ધાતુના બનેલા હશે, તમારા નોલેજમાં જ છે, મારે કે કહેવાની જરૂર નથી. તો અહીંયા આગળ નેગેટિવ આયન Cl- ઘટી ગયો તો ઓટોમેટિક પોઝિટિવ આયન વધી ગયો, એટલે કે ધાતુ આયનનો વધારો થઈ ગયો, એટલે ધાતુનો વધારો. બીજી વસ્તુ એવી પણ થાય કે આપણે ઓલરેડી પહેલેથી ધન આયનમાં વધારો કરી દઈએ. પોઝિટિવ આયન એટલે કે પોઝિટિવ આયનનો વધારો. ભાઈ પોઝિટિવ આયન એટલે એને કહેવાય કેશાયન, બરાબર છે? કેશાયન, પોઝિટિવ આયન, બરાબર છે? તો એનો વધારો
તો એ પણ બી આપણે ધ્યાન રાખીશું કે કેટાયન નો વધારો, કેટાયન બોલો કેશાયન બોલો. તો દીકરાઓ અહીંયા આગળ આપણી પાસે એક સરસ મજાનો ચાર્ટ રેડી થઈ ગયો, રંગબેરંગી ફર્સ્ટ ક્લાસ. તો અહીંયા આગળ કદાચ એક થોડુંક 1 2 3 4 છે તો મને થોડુંક એવું લાગે છે તો હું રેડ પેન થી આપી દઉં એટલે તમે કઈ કન્ફ્યુઝ ના થાઓ. અહીંયા આગળ આ પાર્ટીશન થોડું મોટું છે એટલે એને 1 2 3 4 એક રેડ પેન થી આપી દઉં છું, તમારામાં ક્યાંય કન્ફ્યુઝન આવે નહીં. चार्ट एक वक्त स्क्रीनशॉट बनता है, स्क्रीनशॉट લઈ લઈશું. હું થોડો ખસું છું, સ્ક્રીનશॉट લઈ લઈશું. ચલો જલ્દી ફટાફટ સ્ક્રીનશॉट લઈ લઈશું. ચલો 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 થઈ ગયો સ્ક્રીનશॉट. વધીશું આગળ. લાઈવ માં શું બતાવો છો? લાઈવ કોમેન્ટ શું આવે છે? લાઈવ ચેટ. હા દીકરાઓ તમે થેન્ક યુ. બરોબર છે. કશો વાંધો નહીં દીકરાઓ, મને ડબલ મજૂરી પડશે તો કોઈ ચિંતા નથી, બસ તમને મજા આવી જોઈએ. મારું દીકરો શું છે, તમારો ટોપિક ક્લિયર જોઈએ. એક વખત ફરીથી આજે થર્ડ ની ડિમાન્ડ, સબસ્ક્રાઇબ, લાઈક એન્ડ શેર એટલું કરો. બરોબર છે. તો કંઈક વધારે ફેસિલિટી આપણને મળી શકશે. અને થેન્ક યુ કારણ કે તમે 205 થી આજે 275 ઉપર આપણે 3 દિવસમાં પહોંચી ગયા છીએ. સર નાઇટમાં લાઈવ કરો છો તો મોર્નિંગમાં નાઇટ ને બદલે લાઈવ કરો ને. એ દીકરા ચલો વિચારીએ છીએ. બેક સાઈડ થોડું લેવામાં કેવું છે દીકરાઓ, એકચ્યુઅલમાં મેં થોડું દૂર લેવા જઈશ ને તો કદાચ મને બ્લરની એવી થોડી બીક લાગે છે, એટલે થોડું હું હટાવવા માટે એટલો ટ્રાય નથી કરતો. સારું રહેશે, ડોન્ટ વરી, ફર્સ્ટ ક્લાસ, ચિંતા ના કરશો. બોર્ડ પર હું નહીં નીચે વધારે જતો રહું, બહુ ધ્યાન રાખીને આગળ વધું છું. ઓકે, ખૂબ સરસ, થેન્ક યુ. 3 દિવસમાં મને 405 થી 475 પહોંચાડવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ. હવે દીકરાઓ સમજો, હું આજે છે ને એક ઇલેક્ટ્રોનિક અપૂર્ણતા લઈશ, રેખીય ક્ષતિ લઈશ, તત્વયુગ્મિતીય લઈશ. અશુદ્ધિ ક્ષતિ સુધી પહોંચાશે તો જઈશું, જો નહીં પહોંચાય તો પછી બિન તત્વયુગ્મિતીય તો આજે હું લેવાનો છું. બરોબર છે. તો આપણી પાસે ટાર્ગેટમાં આજે ઇલેક્ટ્રોનિક, રેખીય બંને, એટલે બાકીનો ભાગ હું સાફ કરું છું અત્યારે, હાલ જરૂર પડશે એમ ઉમેરીશું. ઓકે ચલો ત્યારે બિંદુ ક્ષતિ અત્યારે હાલ કાઢું છું, પછી બિંદુ ક્ષતિ આખી સંપૂર્ણ લઈશું. સેકન્ડ નંબર છે આપણી પાસે રેખીય ક્ષતિ અને એક નંબરમાં છે ઇલેક્ટ્રોનિક ક્ષતિ. તો રેખીય ક્ષતિની અંદર સેકન્ડ નંબર અને એની અંદર મારી પાસે બે પાર્ટ છે. ફર્સ્ટ પાર્ટ રેખીય ક્ષતિમાં પહેલો ભાગ શું હતો તો યાદ કરો, ધારી પરની અવ્યવસ્થા. બીજી વસ્તુ દીકરાઓ કે સેકન્ડ પાર્ટ શું હતો આની અંદર, તો સ્ક્રૂ ક્ષતિ મેં શબ્દ વાપર્યો હતો.
અથવા તો સમતલ ની અવ્યવસ્થા. enjoy. Thank you. ઓકે, ઇલેક્ટ્રોનિક અપૂર્ણતાની અંદર દીકરાઓ આગળ વધીએ. જો ઇલેક્ટ્રોનિક અપૂર્ણતાની અંદર હું આગળ વધું છું તો ફર્સ્ટ ઓફ ઓલ મારે ક્યાં આયોનિક ઘન લેવો પડે, ક્યાં સહસંયોજક ઘન લેવા પડે. સિલિકોન જર્મેનિયમ આ બંને સહસંયોજક છે. NaCl છે મારી પાસે આયોનિક ઘન છે. તમારા નોલેજમાં હોવું જોઈએ કે જો 0 કેલ્વિન તાપમાને રહીશ તો આ બધામાં શું થશે તો કે આ બધાની શક્તિ ઊર્જા ઓછી હશે. અણુ પરમાણુ આયનોની ઊર્જા ઓછી દીકરાઓ. હવે ઊર્જા ઓછી તો એ વધારે સ્થિરતા ધરાવશે, વધારે ઘટક કણો વ્યવસ્થિત સ્ટેબલ બેઠેલા હશે. પણ જેવું તાપમાન વધે ઊર્જા મળે એટલે ઘટક કણો અવ્યવસ્થિત થાય, તરત જ ઇલેક્ટ્રોનિક અપૂર્ણતા આપણને જોવા મળશે. સર આમાં કેવી રીતે ઇલેક્ટ્રોનિક અપૂર્ણતા? તો સિલિકોન છે ની સંયોજકતા 4 છે દીકરાઓ. આ સિલિકોનનો એક પરમાણુ બીજા 4 સાથે જોડાયેલો હોય. યાદ કરો સિલિકોન 14મા સમૂહનું તત્વ છે. 14મા સમૂહનું તત્વ એટલે સિલિકોનની સંયોજકતા 4. એક સિલિકોન 4 સાથે બોન્ડિંગ બનાવે. તો આ રીતે આ જે સ્ફટિક રચના બનાવું છું સિલિકોનની એ તમારે આગળ જતા ફિઝિક્સમાં રચના આવશે. બરોબર છે? જે તમારે આગળ જતા ફિઝિક્સમાં પીએનપી એનપીએન જંકશન આવશે, એન પ્રકારના વાહકો અર્ધવાહકો આવશે, પછી એની અંદર પી પ્રકારના આવશે. બરોબર, એનપી પ્રકારના આવશે, પીએનપી ટ્રાયોડ આવશે, એનપીએન ટ્રાયોડ આવશે, ડાયોડ આવશે. બરોબર છે? એનપીપીએન ડાયોડ આવશે. ચર્ચા કરીશું આપણે. ભણાવીશ થોડું ફિઝિક્સ પણ ભણાવીશું દીકરા. ચલો આ કન્ટિન્યુ છે. હવે આગળ નથી બનાવતો દીકરા. જો આગળ બનાવવા જઈશ તો બીજી જગ્યા ખૂટશે. એટલે આ સ્ફટિક છે રીતે આગળ ચાલ્યા જ કરશે અનંત સુધી છે. હવે સમજો શું થાય છે. જેવું તાપમાન વધે ને એટલે કે તાપમાન વધતા અહીંથી આ ઇલેક્ટ્રોન છે પોતાનું સ્થાન છોડી દેશે. એના સ્થાને રિક્ત સ્થાન ઉત્પન્ન થાય, છિદ્ર ઉત્પન્ન થાય. આ ઉત્પન્ન થયું એને છિદ્ર કહેવાશે અથવા રિક્ત સ્થાન કહેવાશે અથવા હોલ કહેવાશે. ઘડી આપણે બધા શબ્દનો ઉપયોગ નહીં કરું, એક વખત કરી દઈશ પછી કોન્સ્ટન્ટ આખા ચેપ્ટર દરમિયાન શબ્દો આ યાદ રાખજો. છિદ્ર, રિક્ત સ્થાન, હોલ, તો એ ઉત્પન્ન થઈ ગયું. આ છિદ્ર કહેવાશે. બરોબર છે? અને અહીંથી જે ઇલેક્ટ્રોન હતો ને દીકરાઓ એ બહાર નીકળી ગયો. ક્યાં ગયો? સ્ફટિકમાં ગયો. આ છે ને રખડતો ઇલેક્ટ્રોન કહેવાય, જેને મુક્ત ઇલેક્ટ્રોન કહેવાશે. કયો ઇલેક્ટ્રોન કહેવાશે? મુક્ત ઇલેક્ટ્રોન. મુક્ત ઇલેક્ટ્રોન વડે વિદ્યુત પ્રવાહનું વહન થાય. ધ્યાન રાખજો, મારી પાસે ધાતુ છે, જેવી હું ગરમી આપીશ એટલે એની અંદરથી બે ભાગ ક્રિએટ થયા. એક ભાગ છે મુક્ત ઇલેક્ટ્રોન અને બીજો ભાગ છે છિદ્ર, રિક્ત સ્થાન, હોલ. તો અહીં આગળ બંને વડે વિદ્યુત પ્રવાહનું વહન થશે. આ મુક્ત ઇલેક્ટ્રોન વડે થાય. આમાં ઇલેક્ટ્રોનની ઉણપ કહેશે ફિઝિક્સ. આને પી પ્રકારના વાહક કહેશે ને આને એન પ્રકારના વાહક કહેશે. અને સર આને પી કેમ કીધું અને એન કેમ કીધું? દીકરા ઇલેક્ટ્રોન છે નેગેટિવ ચાર્જ છે એટલે એને એન કીધું. છિદ્રને શું હોય તો છિદ્રને કોઈ ચાર્જ ન હોય પરંતુ ઇલેક્ટ્રોન કરતા વિરુદ્ધ દિશામાં ગતિ કરે એટલે છિદ્રને પોઝિટિવ ચાર્જ એ માની લેવામાં આવે છે, આભાસી. બરોબર છે? એટલે એને પી પ્રકારના વાહકો કહીશું. આગળ જતા પાછી ચર્ચા કરીશું થોડી ઘણી. બરોબર છે? ચલો નેક્સ્ટ માં ધારી પરની અવ્યવસ્થા. ધારી પરની અવ્યવસ્થા શું છે? તો શું થાય જો સમજો તમે. સમજો. મારી પાસે ખાસ કરીને જોવા મળે ધાતુઓમાં જોવા મળે. એમાં શું થાય છે? એની ફિગર જોવા જેવી છે દીકરાઓ. એની અંદર શું થઈ રહ્યું છે તો કે આ રીતે ધ્યાન રાખજો મારા શબ્દો. એક વખત ના સંભળાય, બે વખત ના સંભળાય, ત્રણ વખત ના સંભળાય. રિપીટ કરજો. રિપીટ. એટલે ના સંભળાય એટલે કઈ પ્રોબ્લેમ આવે તો આવવાનો જ નથી. આજે તો બિલકુલ નહીં આવે. ભગવાન સારું કામ કરીએ એટલે કોઈ દિવસ તકલીફ ના આવે. આપણી પાસે એમ કહી શકીએ કે ઓછી વસ્તુઓમાં વધારે કામ કરી રહ્યા છીએ. એટલી બધી કે મારી પાસે એવી ફેસિલિટી નથી હાઈ ફાઈ કે તમને આટલું સરસ એ કરું. આ તો અત્યારે હાલ આપણે આ વેકેશનની અંદર અત્યારે કશી વસ્તુ હાઈ ફાઈ મળી છે તેવી પરિસ્થિતિ પણ નથી. એટલે જેટલું બને એટલું ઓછામાં વધારે ટ્રાય કરીએ છીએ.
તો આ આપણી પાસે શું છે તો કે આ છે ઘટક કણ છે, આ ઘટક કણની વ્યવસ્થિત ગોઠવણી હોય, આ ઘટક કણ છે એના આ સમતલ એની ધારી છે, શબ્દમાં ધ્યાન રાખજો, સમતલની ધારી છે. કઈ સમતલની ધારી છે? બ્લુ કલરની છે ને એ સમતલની ધારી છે દીકરાઓ, આ સમતલની ધારી છે. અને આ જે સમતલની ધારી છે એ સમતલની ધારી તમે જુઓ કે આ ધારી છે ને એ અહીંથી અદ્રશ્ય એટલે કે સમાપ્ત થઈ ગઈ. શું થઈ ગઈ? સમતલની ધારી સમતલમાં સમાપ્ત થઈ ગઈ. જુઓ તમે આ સ્ફટિકની અંદર સમતલની ધારી છે એ સમાપ્ત થઈ ગઈ. તમે આની અંદર ખાસ ધ્યાનથી જોજો દીકરા, આકૃતિ સમતલની ધારી અને આ ધારી છે એ સ્ફટિકની અંદર સમાપ્ત થઈ ગઈ છે અને એના કારણે જે આપણને મળે છે એને શું નામ આપવામાં આવે છે? ધારી પરની અવ્યવસ્થા. કે ધારી જ દ્રશ્ય થઈ ગઈ દીકરા, ધારી ગઈ, ધારી ગઈ. ઓકે, ચાલો તો તેને ધારી પરની અવ્યવસ્થા કહી દઈશું. ચલો નેક્સ્ટમાં આપણે આગળ વધીએ. સ્ક્રૂ, સમતલ. આ એક્ચ્યુઅલમાં છે ને 3 ડાયમેન્શન છે. વર્ણનામાં લખતો નથી હો, હજુ વર્ણન તમારી જાતે હું બોલ્યો છું એ બનાવી દેશો. સ્ક્રૂ ક્ષતિમાં શું છે? તો સ્ક્રૂ ક્ષતિની અંદર જઈએ ને દીકરાઓ તો એક્ચ્યુઅલમાં 3 ડાયમેન્શન ક્ષતિ છે. એની અંદર શું છે કે જ્યારે સ્ફટિક બને ને ત્યારે અલગ અલગ આવા સમતલો હોય. મેં તમને આગળ પણ કીધું કે ઘણા બધા એકમ કોષો ભેગા થાય ને એક સ્ફટિકની મોટી રચના બનાવે, બરોબર છે. એની અંદર નાની ત્રુટિ થઈ જાય ને એટલે સ્ફટિકની અંદર સમતલ છે ને થોડા ડાઉન થઈ જાય. આ રીતે થોડા એક સમતલ છે એના કરતા બીજું થોડું ઓફ થઈ જાય. તો આ પ્રકારની જે ક્ષતિ છે ને એ રેખામાં જોવા મળે. જો આખું સમતલ ઓફ થયું એટલે રેખામાં જોવા મળે તો આને રેખીય ક્ષતિ કહેવાય. આમાં જો આ રેખા ચાલતી હતી ને આ રેખા અહીંથી બંધ થઈ ગઈ, સમજો એટલે આને રેખીય ક્ષતિમાં સ્થાન મળ્યું. આને પણ રેખીય ક્ષતિમાં સ્થાન મળ્યું. બીજું દીકરાઓ આની અંદર શું થાય છે તો કે સમતલ ના સ્થાન ફેર થાય છે. સ્થાન ઉપર નીચે થશે. સ્થાન ફેર એટલે આખું સમતલ ના બદલી જાય હો ભાઈ, એના સ્થાન સમતલ ઉપર નીચે થશે, બરોબર છે. અને આ રીતે જે ક્ષતિ ઉદ્ભવશે એને સમતલ અવ્યવસ્થા કહેવામાં આવશે. બીજું દીકરાઓ કે આ ક્ષતિના કારણે જે આપણી પાસે ધાતુ છે એ વધારે અસ્થાયી બની જશે, એટલે કે એની જે સ્થિરતા છે એની અંદર ઘટાડો થશે. ધાતુની સ્થિરતા ઘટે છે. તો દીકરાઓ આ બેનો ઉલ્લેખ આપણી ટેક્સ્ટ બુકમાં બહુ કર્યો નથી, કારણ કે ટેક્સ્ટ બુક વાળાને ખબર છે કે તમને આ તો આવડે છે એટલે વધારે કે એ લોકોએ ચર્ચા નથી કરી. તો આ ટેક્સ્ટ બુક બહારનો ટોપિક થયો તો આને આપણે થોડું ધ્યાન રાખીને વ્યવસ્થિત લખી લેશું. ઓકે, ચલો જલ્દી ફટાફટ સ્ક્રીનશॉट बनता है. ચલો સ્ક્રીનશॉट લઈ લો. હું સાઈડ પર હટું છું. લઈ લીધો, આગળ વધીશું. ચલો બાકી હોય તો ઝડપ કરો. ચાલો આપણી પાસે રેખા ને બિંદુ બંને આવ્યા છે. આરઆર સર પાસેથી આપણે હમણાં ઉધાર લીધેલા છે હો. રેખાઓ, બિંદુઓ, બરોબર છે. શરૂઆતથી આરઆર સર પાસે છે. આપણે અત્યારે હાલ મેથ્સમાંથી એને આપણે આપણી પાસે લીધેલા છે, બરોબર છે. ખાલી 1-2 દિવસ માટે હો. ચાલો બિંદુ ક્ષતિ, પરમાણ્વીય ક્ષતિ, થર્ડ પાર્ટ. આ ક્યારે ઉદ્ભવે, ક્યારે બને છે સમજો હો દીકરાઓ. વર્ણન બિંદુ ક્ષતિ માટે બોલી રહ્યો છું, જગ્યા અહીંયા આગળ તમે લખતા રહેજો, હું બોલી રહ્યો છું. શું થાય તો કે પરમાણુઓ છે ને એ જુદી જુદી રીતે ગોઠવાયેલા હોય, અલગ અલગ રીતે ગોઠવાય, બરોબર છે. કે આ ગોઠવણી છે ને થોડી પણ બદલાય, લાંબા ગાળા સુધી આમ લાગે કે ટૂંકા ગાળા લાંબા ગાળા સુધી સ્ફટિકની ગોઠવણી એક સરખી ચાલશે. પછી ક્યાંક ત્રુટિ આવે તો શું થાય કે આ સ્ફટિક જાળી રચના છે એમાંથી ક્યાં કોઈક નીકળી ગયું. હમણાં જ મેં તમને કીધું
તો જુદી જુદી સ્ફટિક થઈ જશે, પરમાણુની ગોઠવણી થોડી જુદી જુદી થાય, જેને આપણે શું નામ આપી દઈશું? જેને આપણે બિંદુ ક્ષતિ નામ આપી દઈશું. બીજી વસ્તુ કે આ ક્યારે ઉદ્ભવે સમજવું કે જ્યારે સ્ફટિક બનતો હોય ને દીકરાઓ, જ્યારે સ્ફટિક બને ત્યારે કેવી ઘટના થાય કે લિક્વિડ હોય, ધીમે ધીમે કરતા આપણે ઠંડુ પાડીએ એટલે એનું સ્ફટિકીકરણ થાય. બહુ જ ઝડપથી જો ઠંડુ પાડી દેવામાં, એકદમ જ એને કુલ કરી દેવામાં આવે તો જે પરમાણુ એટલે કે ઘટક કણો છે એને પ્રોપરલી સ્ટેબલ થવા માટેનો સમય ઓછો મળે એટલે એની અંદર અવ્યવસ્થા ક્ષતિ વધી જશે. સમજો, જો એને ધીમે ધીમે સ્ફટિકીકરણની ઘટના કરાવવામાં આવે છે ક્રમશઃ સ્લોલી, તો એની અંદર એ જે ક્ષતિ છે એ ઓછી ઉત્પન્ન થશે. ક્ષતિ તો થશે જ, બરોબર છે, તો ક્ષતિ ઓછી ઉત્પન્ન થશે. સમજો, તો આ પ્રકારની ક્ષતિ છે કે જેને આપણે શું નામ આપી રહ્યા છીએ? બિંદુ ક્ષતિ. ઓકે, એ બિંદુ ક્ષતિમાં આપણે લખાણમાં ધ્યાન રાખીશું. નવા મુદ્દામાં આગળ વધીએ આપણે. એની અંદર બિંદુ ક્ષતિમાં આપણી પાસે પહેલો છે તત્વ યુગ્મિતીય. ફર્સ્ટ પાર્ટ. સેકન્ડ પાર્ટ છે અશુદ્ધિ ક્ષતિ અને થર્ડ પાર્ટમાં બિન તત્વ યુગ્મિતીય ક્ષતિ. બિન તત્વ યુગ્મિતીય, આની ચર્ચા આપણે કરવાની જ નથી એટલે એને છોડી દેશું. આની ચર્ચા આપણે કરવાની નથી એટલે એને છોડી દેશું, બરોબર છે. એ નેક્સ્ટ પાર્ટમાં આવીશું. તત્વ યુગ્મિતીય ક્ષતિમાં શું છે કે ફર્સ્ટ પોઈન્ટ કે અહીં આગળ જે ઘટક કણો છે એટલે કે અણુ, પરમાણુ, આયન, એ ઘટક કણોની યોગમિતિ બદલાતી. ધ્યાન રાખજો, એની યોગમિતિ નથી બદલાતી. એટલે કે એનું જે પ્રમાણ હોય ને 2:1, એનું જે રેશિયો હોય 2:1, 1:2, જેમ કે એક સાદું ઉદાહરણ હોય એને આપણે આની સાથે નહીં સરખાવીએ, ખાલી તત્વ યોગમિતિએ સમજવા માટે. તત્વ યોગમિતિએ સમજવા માટે આમ તો 11મા ધોરણમાં ચેપ્ટર નંબર 1 માં આવી ગયું આપણી પાસે. પણ જેમ કે પાણી છે H2O, તો 2:1 નો એ રેશિયો છે, કોઈ દિવસ ન બદલાય. પેરોક્સાઇડ છે, હાઇડ્રોજન પેરોક્સાઇડ, તો H2O2 1:1 નો રેશિયો ન બદલાય. એ તત્વ યોગમિતિ. અહીંયા એની સાથે કોઈ સંબંધ નથી. મેં ઉદાહરણ આપ્યા, આની સાથે સંબંધ નથી. મારા શબ્દો યાદ રાખજો, એવું ના થાય કે આમાં ઉદાહરણ આપ્યા. હું ખાલી તત્વ યોગમિતિય શબ્દ કહી દઉં છું કે જે તત્વોની પ્રમાણ છે, યોગમિતિ છે, એ બદલાશે. ઓકે, તો ઘટક કણની યોગમિતિ બદલાતી નથી. બીજું, તાપમાન વધારતા તત્વ યોગમિતિય જે ક્ષતિ છે એની અંદર વધારો થાય છે. આ ક્ષતિ છે વધે છે, તો આપણે આગળ પણ કીધેલું છે. મારું ધ્યાનમાં રાખજો. ઓકે, થેન્ક યુ આરિફ મંસૂરી, થેન્ક યુ. ચાલો દીકરાઓ, તત્વ યુગ્મિતિયની અંદર આગળ વધીશું. તત્વ યુગ્મિતિયની અંદર આગળ વધીએ તો આપણી પાસે નેક્સ્ટ મુદ્દાની અંદર, ચલો ધ્યાન આપો દીકરાઓ. હમણાં ધ્યાન હટાતો દુર્ઘટના ઘટીઓ. બિન આયોનિક ઘનમાં થોડું ઉપર લઈ લો, જગ્યા થોડી નીચે ઉતરી જશે. બિન આયોનિક ઘનમાં ક્ષતિ. અને બીજી ક્ષતિ કઈ છે? આયોનિક ઘનમાં ક્ષતિ. હો, આયોનિક ઘનમાં ક્ષતિ. ચાલો, બિન આયોનિક ઘનમાં ક્ષતિમાં અભ્યાસ કરવા માટે જઈએ તો આપણી પાસેનો ફર્સ્ટ પાર્ટ છે કે જેની અંદર આપણે કહી રહ્યા છીએ કે અવકાશીય ક્ષતિ. ધ્યાન રાખજો, અવકાશીય ક્ષતિ એટલે કે રિક્ત ક્ષતિ નામ પણ અપાય. આની અંદર શું છે? તો આની અંદર બિન આયોનિક ઘન છે. સમજો, પહેલા હું વ્યવસ્થિત ગોઠવણી બતાવીશ. પહેલા વ્યવસ્થિત આ રીતે અણુ પરમાણુની વ્યવસ્થિત ગોઠવણી એટલે કે ઘટક કણો વ્યવસ્થિત ગોઠવાયેલા છે. સમજો,
આ જે ઘટક કણો વ્યવસ્થિત ગોઠવણી ધરાવે છે એની અંદરથી ઘટક કણો પોતાના સ્થાનેથી નીકળી જાય અને એના સ્થાને છિદ્ર ઉત્પન્ન થાય, રિક્ત સ્થાન ઉત્પન્ન થાય. હું અલગ કલરની પેન વડે ત્યાંથી બતાવી રહ્યો છું. જુઓ આ જે પરમાણુ ઘટક કણ છે એ નીકળી ગયો, એની જગ્યાએ આ રીતે છિદ્ર ઉત્પન્ન થઈ, ઘટક કણ ગયો. આ જે છે એને રિક્ત સ્થાન કહેવામાં આવે. શું કહેવાય? રિક્ત અથવા તો છિદ્ર. તો આ રીતે છિદ્ર ઉત્પન્ન થયા, હોલ ઉત્પન્ન થયા, રિક્ત સ્થાન ઉત્પન્ન થયા, તો એને અવકાશીય ક્ષતિ કહેવામાં આવશે. બીજું દીકરાઓ શું થઈ રહ્યું છે કે પરમાણુ ઘટક કણ બહાર નીકળી ગયો. બહાર નીકળી ગયો ને તો પહેલા જે ગીચતા હતી કે 8 ઘટક કણ હતા એની જગ્યાએ 7 થઈ ગયા. 7 થઈ ગયા એટલે ગીચતા ઘટી ગઈ. ગીચતા ઘટી ગઈ એટલે ઘનતા, એટલે ડી લખું છું ટૂંકમાં, ઘનતામાં ઘટાડો થાય છે. સમજો હો, આ પ્રકારની ક્ષમતામાં શું થશે? ઘનતા ઘટશે. આ ક્ષતિમાં ઘનતા ઘટશે. બરોબર છે? તો ઘનતામાં ઘટાડો થયો છે. ઓકે, તો આપણી પાસે અવકાશીય ક્ષતિ 1 નંબર. બીજા નંબરમાં આપણી પાસે છે આંતરાલીય ક્ષતિ. આંતરાલીય ક્ષતિમાં શું થાય સમજો હો. મારી પાસે આ એક સ્ફટિક જાળી રચના છે. પહેલા વ્યવસ્થિત બતાવીશું. આના બી બે પેટા પ્રકાર છે, પણ આપણે અત્યારે હાલ છે ને સિંગલ પોર્શન લઈ વિચારીશું. આ ઘટક કણ છે, બરોબર છે? આ ઘટક કણો રેડી છે. હવે આ જે ઘટક કણો છે એમાં આંતરાલીય ક્ષતિ બે રીતની છે. આંતરાલીય પહેલા તો શબ્દ કોને કહેવાય? તો આ જે ખાલી સ્થાન છે ને, જ્યાં અહીંયા આગળ આ તમને જે ખાલી સ્થાન દેખાઈ રહ્યા છે, જો મારી પેન મૂકું, કોઈ કલરની પેન વડે એને હું બંધ કરું, બંધ હોય નહીં, બંધ કરું છું અત્યારે. તો અત્યારે આ જે રેડ કલરથી મેં બંધ કર્યું ને દીકરાઓ, એને શું કહેવામાં આવે? તો કે એને નામ આપવામાં આવે છે આંતરાલીય ખાલી સ્થાન. શું કહેવાશે એને? આંતરાલીય છિદ્ર અથવા તો આંતરાલીય ખાલી સ્થાન. બરોબર છે? આ આંતરાલીય ખાલી સ્થાનની અંદર કોઈ એક ઘટક કણ જઈને બેસી જાય. થોડીક આકૃતિ અલગથી બતાવું છું. ધ્યાન રાખજો હો. નીચેનો પાર્ટ છે. આ જે પાર્ટ પડી ગયો એ આપણી પાસે આંતરાલીય ખાલી સ્થાન થઈ ગયું. સમજો હવે અહીંયા પર શું થયું? કોઈ એક ઘટક કણ આવીને બેસી ગયો, એને ઘૂસણખોરી કરી એક ઘટક કણ. હવે આ છે ને ઘૂસણખોરી બે રીતે શક્ય છે. આપણી બુકની અંદર એ ચર્ચા નથી, પણ હવે હું કરી રહ્યો છું. થોડું ધ્યાન રાખજો. ઘૂસણખોરી બે રીતે છે. એક ઘૂસણખોરી એવી રીતે થાય કે આમાંથી જ કોઈક નીકળે ને ત્યાં જઈને બેસે, એટલે એક ખાલી સ્થાન પડે ને એ અહીંયા આગળ જઈને એક પરમાણુ ઘૂસી જાય, અથવા તો ઘટક કણ ઘૂસી જાય. સમજો હો. તો એક એ રીતે શક્ય છે, અને બીજી રીત એવી રીતે કે બહારથી જ આપણે કોઈ બીજો ઘટક કણ એડ કરી દઈએ. સમજો, તો આમાં બે ભાગ થાય. પણ જો આપણે પહેલી રીત લઈએ ને દીકરાઓ, કે જો અહીંયા આગળથી જ કોઈ ઘટક કણ મુક્ત થાય ને એ જઈને ઘૂસી જાય, તો એની અંદર ઘનતામાં કોઈ ફેરફાર. પણ જો બહારથી કોઈક પરમાણુ દાખલ થઈ જાય તો આની ઘનતા, આની ગીચતા એ વધી જશે, ડેન્સિટી વધી જશે દીકરાઓ. એટલે ડેન્સિટી માટે આમાં હું કંઈ નહીં બોલું, બરોબર છે? ખાલી આંતરાલીય ખાલી સ્થાનની અંદર ઘટક કણ ગોઠવાઈ ગયો છે. આ પ્રકારની ક્ષતિ કે જેને હું આંતરાલીય ક્ષતિ તરીકે ઓળખીશ. મારો સેકન્ડ નંબરની ક્ષતિ મારી પૂરી થાય આની અંદર. બી તત્વયુગ્મિતિયમાં આપણી સેકન્ડ નંબરની ક્ષતિ પૂરી થાય. આયોનિક ઘનની ક્ષતિમાં જઈએ. ખૂબ ઇમ્પોર્ટન્ટ પાર્ટ, કોન્સન્ટ્રેટ કરજો. આયોનિક ક્ષતિમાં મારી પાસે બે પાર્ટ છે. ધ્યાન રાખજો. જગ્યાનો થોડો ભાગ તો છે જ, જરૂર પડશે હું આ બાજુનું સાફ કરી શકું. કઈ સ્ક્રીનશોટ લેવાનો સમય આપીશ. એક છે આપણી પાસે થર્ડ નંબરમાં શોકની ક્ષતિ, દેખાય છે ને દીકરાઓ? અને બીજી છે એ ફ્રેન્કલ ક્ષતિ. એટલે ત્રીજો અને ચોથો પ્રકાર ધ્યાન રાખજો હો. શોકી ને ફ્રેન્કલ ક્ષતિ. શોકી ક્ષતિની અંદર શું છે? આકૃતિથી વધારે સમજૂતી આપીશ કે આની અંદર શું છે. સમજો. નેગેટિવ આયન આ આયોનિક ઘનમાં જોવા મળશે. પોઝિટિવ આયન, નેગેટિવ આયન, પોઝિટિવ આયન.
હંમેશા નેગેટિવ આયનનું કદ મોટું જ હોય, પોઝિટિવ આયનનું કદ નાનું જ હોય. પરંતુ જો નેગેટિવ અને પોઝિટિવ આયનના કદ લગભગ સમાન હોય, એવું નથી કહેતો સમાન શબ્દ નથી વાપરતો, મારા શબ્દો સહેજ ભારપૂર્વક સમજજો. નેગેટિવ અને પોઝિટિવ આયનના કદ એ લગભગ સમાન હોય, positive ion is nearly equal to negative ion. શેને અનુલક્ષીને? કદ કો અનુલક્ષીને. કોને? કદને અનુલક્ષીને. હો દીકરાઓ, કદને અનુલક્ષીને પોઝિટિવ નેગેટિવ આયનના કદ લગભગ સમાન હોય, બરોબર? ધન આયનનું કદ નાનું જ હોય, મારા શબ્દો હજુ સમજો. પણ ધન આયન ઋણ આયનના કદ લગભગ સમાન હોય તો એ શોર્ટકી ક્ષતિ બનાવે. બીજું શું થઈ રહ્યું છે તો કે જ્યારે શોર્ટકી ક્ષતિ ઉદ્ભવે ને, હજુ મેં સંપૂર્ણ સ્ફટિક બનાવ્યો છે, આ સંપૂર્ણ સ્ફટિક છે. શોર્ટકી ક્ષતિ ઉદ્ભવે એ વખતે શું થાય ખબર છે કે એક ધન આયન ધારો કે પોતાના સ્થાનેથી ચલિત થઈ અને સ્ફટિકની સપાટી પર આવી ગયો. ધન આયન પોતાના સ્થાનેથી નીકળી ગયો, પોતાના સ્થાનેથી ચલિત થઈ ગયો. ધ્યાન રાખજો, સ્ફટિકથી રિસાઈ ગયો અને એના સ્થાને એને છિદ્ર ઉત્પન્ન કરી દીધું. સ્ફટિકથી રિસાઈ ગયો, આ સ્ફટિકથી રિસાઈ ગયો અને ધન આયન છે એ અહીં આગળ છિદ્ર ઉત્પન્ન કરી નાખ્યું. તરત ધન આયન નીકળીને એટલે ઋણ આયનનો હાથ પકડીને જાય કે ધન આયન કહેશે હું જઉં છું, તો ઋણ આયન કહેશે હું પણ બી આવું જ છું. ધ્યાન રાખજો હો, બંને એક સાથે બહાર નીકળશે, જોડીમાં બહાર નીકળશે. ધન આયન ગયો, ઋણ આયન સાથે જ નીકળશે. એટલે કે ધન આયન ઋણ આયન બંને, ધન આયન અને ઋણ આયન બંને સ્ફટિક સપાટીને છોડી દેશે. સ્ફટિક જાળી રચનામાં એની સપાટીને છોડીને બહાર નીકળશે. એક નેગેટિવ આયન પણ અહીંથી દીકરાઓ નીકળી જશે, એક નેગેટિવ આયન બહાર આવશે, આ નેગેટિવ આયન પણ એક બહાર આવી ગયો અહીંથી, એક પોઝિટિવ આયન બહાર આવી ગયો. તો આ જે છે એના કારણે એની વિદ્યુત તટસ્થતા જળવાઈ રહેશે. વિદ્યુત તટસ્થતા, એક નેગેટિવ ગયો, એક પોઝિટિવ ગયો. જો ધન આયન ઋણ આયનની સંખ્યા સરખી જ રહેશે. ધન આયન ઋણ આયનની સંખ્યા નહીં બદલાય દીકરાઓ. તત્વ યોગમિતીયમાંથી આપણે વિદ્યુત તટસ્થતા જળવાઈ જ રહેશે. ધ્યાન રાખજો, એક પોઝિટિવ આયન ગયો તો એક નેગેટિવ ગયો. પહેલા પોઝિટિવ આયન હતા, નેગેટિવ આયન હતા, એનું અને અત્યારે હાલ પોઝિટિવ અને નેગેટિવ આયન છે એ. ધ્યાન રાખજો, ગુણોત્તર નહીં બદલાય, બરોબર? એક પોઝિટિવ ગયો, એક નેગેટિવ ગયો. ઓકે, તો વિદ્યુત તટસ્થતાની અંદર જળવાઈ રહેશે. બીજી વસ્તુ દીકરાઓ કે ધન આયનનું કદ મોટું કીધું ને, મેં તમને શું કીધું કે ધન આયન ઋણ આયનનું કદ મોટું, એટલે ધન આયનનું કદ કેવું હોય? મોટું હોય. હવે ધન આયનનું કદ મોટું હોય ને એટલે એના સવર્ગાંક પણ વધારે હોય. ધ્યાન રાખજો મારા શબ્દો, સવર્ગાંક વધુ હોય ને એ જ આ પ્રકારની ક્ષતિ આપે. કઈ ક્ષતિ આપે? શોર્ટકી ક્ષતિ. એટલે કે સવર્ગાંક વધારે હશે, સવર્ગાંક વધારે વાળા એટલે કોણ કોણ? 6 અને 8 વાળા. 6 અને 8 સવર્ગાંક કોણ ધરાવે? પ્રથમ સમૂહના તત્વો. ધ્યાન રાખજો મારા શબ્દો. તો ઉદાહરણ આપણે યાદ રાખીશું NaCl, KCl, બરોબર છે, કે જે પ્રથમ સમૂહના તત્વો છે, બરોબર છે, ધાતુ તત્વો છે. કારણ કે એમએક્સ સર આ જ કેમ લીધા? યાદ કરો, આવડ પુસ્તક આપણને એવું કીધેલું હતું કે પ્રથમ સમૂહના તત્વોનું કદ મોટું હોય. યાદ કરો, એટલે NaCl, KCl ભૂખતા નહીં, આ પ્રમાણે યાદ રાખજો. બીજું એક ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ છે આપણી પાસે AgBr. રીડ પેન સ્પેશિયલ લખી છે AgBr. કે દીકરાઓ, તો AgBr એનું ઉદાહરણ છે. હવે બીજી એક વસ્તુ વિચારો તમે, ધન આયન બી આમાંથી બહાર નીકળી ગયો, ઋણ આયન પણ બહાર નીકળી ગયો. નીચે કદાચ હજુ દેખાતું હશે, નીચે કદાચ દેખાતું હશે. 2 મિનિટ હું જોઈ લઉં. નીચે એક પોઈન્ટ લખવો છે, જગ્યા છે નીચે, વાંધો નહીં આવે. એક પોઈન્ટ હજુ લખવાનો, બરોબર છે? ઓકે, ચલો વાંધો નહીં આવે. છે ચાલો. તો અહીં આગળ શું થાય છે તો કે ધન આયન બી એની સ્થાનેથી નીકળી જશે, ઋણ આયન પણ એના સ્થાનેથી નીકળી જશે. એટલે કે એની ઘનતા, ડેન્સિટી, ચલો ડેન્સિટી એવું હોય તો બધું બ્લુ થતું હોય તે બ્લેક પેન યુઝ કરવું. કે ડેન્સિટીમાં શું થઈ જશે તો કે ઘટાડો થાય. ગીચતા ઘટે ને યાર, એટલું યાદ રાખો ને. ગીચતા ઘટે તો ડેન્સિટી ઘટે, ગીચતા વધે તો ડેન્સિટી વધે. ફરીથી એક વખત શોર્ટકી ક્ષતિ શું થાય છે ફરીથી ધ્યાન રાખો કે ધન આયન પોતાના સ્થાનેથી ચલિત થાય, ઋણ આયન પણ પોતાના સ્થાનેથી ચલિત થશે. એટલે કે શોર્ટકી ક્ષતિ એટલે શું થાય ખબર છે? શોર્ટકી ક્ષતિ એટલે મિત્રો એક રીડ પેન થી અહીંયા આગળ પતી ગયું.
શોટકી ક્ષતિ એટલે શું થશે તો કે એક ધન આયન એક ઋણ આયન કે જેને આપણે શોટકી ક્ષતિ કહી દઈશું તો શોટકી ક્ષતિમાં શું હોય તો કે પોઝિટિવ આયન પ્લસ નેગેટિવ આયન એટલે કે એક પોઝિટિવ આયન એક નેગેટિવ આયન એટલે કે કુલ કેટલા આયનો થયા આ એક આયન એટલે કુલ કેટલા આયનો થયા દીકરાઓ બે આયન થયા બરોબર છે ઓકે થોડું કપાય છે પોઝિટિવ આયન નેગેટિવ આયન પોઝિટિવ આયન નેગેટિવ આયન બંને એક એક આયનો ગયા અને એમાંથી એક ક્ષતિ ઉત્પન્ન થઈ જેને શોટકી ક્ષતિ કહેવામાં આવશે એક શોટકી ક્ષતિ કહેવાય સમજો એક શોટકી ક્ષતિ કહેવાય એટલે કે બે આયનોથી એક શોટકી ક્ષતિ ઉત્પન્ન થશે કેટલા આયનોથી બે આયનોથી એક શોટકી ક્ષતિ ઉત્પન્ન થશે કોઈ મને એમ પૂછે છે કે કોઈ એક ઘનની અંદર 5 શોટકી ક્ષતિ છે તો કેટલા છિદ્રો હાજર હશે તો કે 10 છિદ્ર કોઈ એમ કહે છે મારી પાસે 10 શોટકી ક્ષતિ છે કેટલા છિદ્રો હશે તો મલ્ટીપ્લાય બાય 2 છિદ્રોની સંખ્યા ડબલ છે બીજી એક નાની કેલ્ક્યુલેશન છે સ્પેશિયલ ફોર NaCl જો NaCl ના 10⁶ આયનો લેવામાં આવે સમજો 16 આયનો લેવામાં આવે તો એક શોટકી ક્ષતિ હાજર છે તો એક ઘન સેન્ટીમીટર ક્યુબ NaCl એટલે કે 1 સેન્ટીમીટર ક્યુબ જો NaCl લેવામાં આવે આ ચર્ચાઓ સ્પેશિયલ કોના માટે છે NaCl માટે હો 1 સેન્ટીમીટર ક્યુબ જો NaCl નો ટુકડો લેવામાં આવે જેમાં 10⁻22 આયનો હોય તેમાં શોટકી ક્ષતિ કેટલી હાજર હશે 83 મૂકો તો આપણી પાસે શોટકી ક્ષતિ આવી જશે 10⁶ શોટકી ક્ષતિ હાજર તો મને એમ કહો ચોકડીમાં નથી પણ મને કહો કે આની અંદર છિદ્ર કેટલા હશે કેટલા જવાબ આપો પર્સન છે મજા છે મજા કેટલો જવાબ આવશે શોટકી ક્ષતિ 10⁶ છે તો આમાં છિદ્રો કેટલા હશે અરે ભાઈ જવાબ હજુ નહીં આવતો કેમ આવ ચલો જલ્દી ઓકે ચલો 2 * 10⁶ જેટલા શોટકી છિદ્ર હશે કેટલા હશે 2 * 10⁶ જેટલા છિદ્રો હાજર હશે અને બે વડે મલ્ટીપ્લાય કરવાના જે છિદ્રની સંખ્યા શોટકીની સંખ્યા હોય ને એટલે 2 વડે શું કરી નાખીશું મલ્ટીપ્લાય કરી નાખીશું 2 * 10⁶ ઓકે ચલો દેખાઓ આગળ વધીએ ફ્રેન્કલ ક્ષતિમાં આગળ વધીએ છીએ તો આપણી પાસે ફ્રેન્કલ ક્ષતિની પહેલી આકૃતિ ધ્યાન રાખજો હો અહીંયા આગળ સામે જ મુદ્દા લખે છે એટલે તફાવતનો પોઈન્ટ રેડી થઈ જશે પહેલી આપણે એની આકૃતિ નેગેટિવ આયન પોઝિટિવ આયન પહેલા હું વ્યવસ્થિત ગોઠવણી બતાવીશ હો દીકરાઓ પછી ક્ષતિ પછી ઉત્પન્ન કરીશ પહેલી વ્યવસ્થિત ગોઠવણી નેગેટિવ આયન જો એક વસ્તુ દોરવામાં ધ્યાન રાખજો નેગેટિવની નીચે પોઝિટિવ પોઝિટિવની નીચે નેગેટિવ એટલે ક્યાંય કહેતા ક્યાંય આપણે તકલીફ ન પડે દોરવામાં ચલો દીકરાઓ હવે આમાં શું ધ્યાન રાખીશું તો કે સૌથી પહેલા કદ બાબતે મુદ્દો લઈએ જો આ બાજુ જે મુદ્દા છે ને આના જ મુદ્દા હું આ બાજુ લઈશ કદ બાબતે મુદ્દો તો ધન આયનનું કદ it is so less than negative ion ધન આયનનું કદ એ ઋણ આયનના કદની સાપેક્ષ ઘણું બધું નાનું હશે ધન આયનનું કદ એ બહુ જ નાનું હશે ખૂબ નાનું હશે બરોબર છે એટલું બધું નાનું છે ધન આયનનું કદ કે ધન આયનને ખોટું લાગે ને તો ધન આયન છે ને એ આ જે છિદ્રો ઉત્પન્ન થયા ને એ છિદ્રોની અંદર જઈને દૂષણ પટ્ટી કરી દે
ધન આયનનું કદ ખૂબ નાનું છે. જો આ સંપૂર્ણ સ્ફટિકમય આયોનિક ઘન છે. હવે સંપૂર્ણ વ્યવસ્થિત છે ને, તો અહીંયા આગળથી આ ધન આયન નીકળી ગયો. ચલો ધન આયન નીકળી ગયું એટલે એની જગ્યાએ શું ઉત્પન્ન થઈ જાય દીકરાઓ? છિદ્ર ઉત્પન્ન થઈ ગયું. જો આ છિદ્ર. હવે એ જે ધન આયન છે એ ધન આયનનું કદ એટલું બધું નાનું છે કે એ જઈને આંતરાલેખ ખાલી સ્થાનમાં અહીં જઈને બેસી ગયો. જો આ ધન આયન અહીં શું ઉત્પન્ન થઈ ગયું? છિદ્ર. આ જઈને ક્યાં બેસી ગયો? આંતરાલીય ખાલી સ્થાનમાં. શબ્દ સમજો. આંતરાલીય છિદ્રમાં જઈને બેસી ગયો, આંતરાલીય ખાલી સ્થાનમાં જઈને બેસી ગયો. તો આ રીતે જે ક્ષતિ ઉત્પન્ન થઈ એ ક્ષતિને નામ આપવામાં આવે છે ફ્રેન્કલ ક્ષતિ, કે જે આપણી ચોથા નંબરની ક્ષતિ છે. ફોર્થ નંબર. આ થર્ડ નંબર અને આ ફોર્થ નંબર. ઓકે, મારી સાથે રહેશો. પોઝિટિવ આયનનું કદ ખૂબ નાનું છે, ખૂબ નાનું છે. ઇટ ઇઝ સો લેસ ધેન નેગેટિવ આયન. બરોબર છે. હવે બીજી વસ્તુ કે પોઝિટિવ આયન અને નેગેટિવ આયન. અહીંયા આગળ તમે જુઓ કે નેગેટિવ આયન પોઝિટિવ આયન પોતાના સ્થાનેથી ચલિત થઈ ગયો, આંતરાલેખ ખાલી સ્થાનમાં જઈને બેસી ગયો. તો આ રીતે ઉદ્ભવતી ક્ષતિને ફ્રેન્કલ ક્ષતિ કહેવામાં આવશે. બીજું દીકરાઓ, ધન આયન એની અંદર જ છે, બહાર તો ગયો નથી. ધન આયન બહાર ગયો નથી એટલે વિદ્યુત તટસ્થતા જળવાઈ રહેશે. ધ્યાન રાખજો હો. ત્રીજી વસ્તુ, સવર્ગાંક કેટલો રહેશે? ધન આયનનું કદ નાનું થઈ ગયું, તો સવર્ગાંક ઓછો હોય એવા સંયોજનો આ દર્શાવે. સવર્ગાંક કેવો હોય દીકરાઓ? ઓછો હોય એવા સંયોજનો આ આપણને દર્શાવશે. બીજી વસ્તુ, સવર્ગાંક ઓછો એટલે કેટલો આવશે દીકરાઓ? 4 અને 6. બરોબર છે. સવર્ગાંક 4 અને 6 હોય એવા સંયોજનો આ ઉદાહરણ આપશે. ઉદાહરણ તરીકે ZNS, AgCl. ફરી પાછું આવ્યું AgBr કોમ્પિટિટિવ એક્ઝામમાં ઘણી બધી વખત પૂછાઈ ગયેલું છે. ધ્યાન રાખીશું. AgBr ડબલ ઢોલકી છે, શોર્ટકીની પણ ઢોલકી વગાડે, ફ્રેન્કલની પણ ઢોલકી વગાડે, બેની ઢોલકી વગાડે. તો AgBr ધ્યાન રાખીશું. એવું ઉદાહરણ છે કે શોર્ટકી અને ફ્રેન્કલ બંનેમાં હાજર છે. બીજી વસ્તુ, ડેન્સિટીની ચર્ચા કરવાની આવી દીકરાઓ આપણે. તો અહીં આગળ શું થયું? ધન આયન ઋણ આયન પોતાના સ્થાનેથી નીકળી ગયા એટલે કે ઘનતા ઘટી હતી, ગીચતા ઘટી હતી. અહીં આગળ ધન આયન ચલિત થઈ ગયો પણ સ્ફટિકમાં જઈને જ બેસી ગયો છે. એટલે કે અહીં આગળ ઘનતા શું રહેશે? તો કે ઘનતા એની એ જ રહેશે. ઇક્વલ કરીને મૂકું છું એટલે સમાન રહેશે. કેવી રહેશે? સમાન રહેશે, બદલાતી નથી. ઘનતા કેવી રહેશે? સમાન રહેશે, બદલાતી નથી દીકરાઓ. બીજી વસ્તુ, છેલ્લો મુદ્દો છે આપણી પાસે. અહીંયા આગળ શું થાય છે? અહીંયા આગળ શું થઈ રહ્યું છે કે એક છિદ્રથી એક ક્ષતિ ઉત્પન્ન થાય. એક છિદ્રથી એક ફ્રેન્કલ ક્ષતિ ઉત્પન્ન થશે. કદાચ કટ નથી થતું હોય તો ફરીથી લખી દઈશું. ઉપર લખી. એક છિદ્રથી એક ક્ષતિ ઉત્પન્ન થાય છે. એક છિદ્રથી એક ક્ષતિ ઉત્પન્ન થશે. કઈ ક્ષતિ? ફ્રેન્કલ ક્ષતિ. હો, ફ્રેન્કલ ક્ષતિ. એક છિદ્ર ઉત્પન્ન થાય ને તો એક ફ્રેન્કલ ક્ષતિ હતી. આમાં બે છિદ્ર ઉત્પન્ન થાય ને ત્યારે એક શોર્ટકી ક્ષતિ હતી. સમજો, આની અંદરથી બે આયનો, અહીં કદાચ બે નહીં દેખાતા હોય આયનો, ઉપરની તરફ લઈ લો અને તમે સમજી શકશો કે બે જગ્યાએથી એક પોઝિટિવ એક નેગેટિવ બે આયનો નીકળે એટલે કે બે છિદ્ર ઉત્પન્ન થાય ત્યારે એક શોર્ટકી ક્ષતિ હશે. બે છિદ્ર ઉત્પન્ન થાય ત્યારે એક શોર્ટકી ક્ષતિ હશે. તો દીકરાઓ, આપણી પાસે 4 પ્રકાર પૂરા થયા: અવકાશીય ક્ષતિ, આંતરાલીય ક્ષતિ, શોર્ટકી ક્ષતિ, ફ્રેન્કલ ક્ષતિ. ફ્રેન્કલ ક્ષતિ એક વખત ફરીથી પોઝિટિવ નેગેટિવ આયનોના કદમાં મોટો તફાવત હશે ત્યારે ફ્રેન્કલ ક્ષતિ ઉત્પન્ન થશે. પોઝિટિવ આયન પોતાના સ્થાનેથી ચલિત થશે, આંતરાલેખ ખાલી સ્થાનમાં જઈને બેસી જશે. ઉત્પન્ન થતી ક્ષતિને ફ્રેન્કલ ક્ષતિ કહેવામાં આવે. વિદ્યુત તટસ્થતા જળવાઈ રહેશે. ઓછો સવર્ગાંક ધરાવતા આયોનિક સંયોજનો આ પ્રકારની ક્ષતિ આવશે જે 4 અને 6 સવર્ગાંક હશે. ZNS, AgCl, AgBr ડબલ ઢોલકી. બીજું કે ધન આયન અહીંથી નીકળીને સ્ફટિકમાં જઈને જ બેસે છે એટલે એવરેજ જે ગીચતા છે એ એની એ જ પકડી રહેશે એટલે કે ઘનતા ની સમાન હશે.
એક છિદ્રથી એક ફ્રેન્કલ ક્ષતિ ઉત્પન્ન થાય છે, આમાં બે છિદ્રથી એક શક્કી ક્ષતિ ઉત્પન્ન થાય છે, બે છિદ્રથી એક શક્કી ક્ષતિ ઉત્પન્ન થાય છે. આમ તમે જુઓ તો મેં તફાવતનો મુદ્દો પણ રેડી કરી દીધા છે. સામસામે જોશો તો તફાવત થઈ ગયા. ઓકે, આકૃતિ સહિત આપણે તફાવત પૂછાય છે બોર્ડ એક્ઝામમાં, તો ધ્યાનમાં રાખીશું આકૃતિ સહિત લખવાનું થાય તો આકૃતિ સાથે તમે તફાવતના ટોટલ થઈને 3 માર્કમાં પૂછાય છે. 6 મુદ્દા લખી શકશો તમારી સામે છે. બરોબર છે? તો દીકરાઓ આ આપણી પાસે થઈ ગઈ तत्वयोगमितीय क्षति. स्क्रीनशॉट बनता है, जल्दी फटाफट स्क्रीनशॉट. चलो તમે સ્ક્રીનશોટ લો ત્યાં સુધી ફટાફટ થોડું પાણી પી લો. આમાં 2 × 10⁶ જવાબ આવે. લઈ લીધું સ્ક્રીનશોટ. તત્વયોગમિતીય ક્ષતિ આપણી પૂર્ણ થાય. એક આપણે બી સ્ક્રીનશોટ લઈ લો. ચાલો અશુદ્ધિ ક્ષતિમાં આગળ વધીશું. સુપર ટોપિક છે આજનો સુપર ટોપિક. જો બે વખત રિવિઝન થાય છે, હું બે વખત બોલું છું, આવડી જ જવું જોઈએ. અશુદ્ધિ ક્ષતિ જ લઈશું પેલામાં નહીં જઈએ. બિન તત્વયોગમિતીય ખાલી છે. અશુદ્ધિ ક્ષતિમાં જઈએ. સમજો NaCl પીગાળેલ હોય, પીગાળેલ ખબર પડે છે ને, ખાલી NaCl ને લેવાનું. જો પીગાળવું ને ઓગાળવું બે શબ્દ વચ્ચે થોડુંક ડિફરન્સ છે, ધ્યાન રાખજો. ઓગાળવું એટલે પાણીમાં લઈને મીઠું નાખવાનું એને ઓગાળી દેવાનું, ઓગાળેલી કહેવાય. પીગાળેલી એટલે કે આપણે શું કરવાનું, NaCl લેવાનું, ખૂબ ગરમ કરવાનું, ખૂબ ગરમ કરવાનું. આનો દીકરાઓ આપણે એવું કહી શકીએ કે ગલનબિંદુ છે ને બહુ જ ઊંચા છે. આયોનિક ઘન સૌથી ઊંચા છે. યાદ રાખજો મારા શબ્દો, આપણે આગળ ચેપ્ટરની શરૂઆતમાં જ કીધેલું છે. તો NaCl નું હું પીગાળેલ NaCl લઈ લઈશ. આની અંદર SrCl2 ઉમેરવામાં આવે. શું ઉમેરીશું? SrCl2. આ ઉમેરી દઈશ. આ ઘન સ્વરૂપમાં ઉમેરીશ. અને આ છે ને મારી અશુદ્ધિ છે. અશુદ્ધિનું પ્રમાણ ઓછું. સમજો હો. હવે NaCl માં કેવી ઘટના છે? ચોપડીની અંદર તો ખાલી વર્ણનાત્મક આપ્યું છે, અહીં ધ્યાન રાખજો કેવી ઘટના બને છે. Na+Cl- Na+Cl- પછી Cl- Na+Cl- Na+, સમજો. જો Cl- આવે એટલે નીચે Na+, નીચે Cl-, Cl- નીચે Na+, નીચે Cl-. તો આ રીતે સંપૂર્ણ વ્યવસ્થિત ગોઠવણી હશે. અને આ જે છે ને એ આપણો એક આયોનિક ઘન રેડી થઈ ગયો. સમજો, એક આયોનિક ઘન રેડી થઈ ગયો. તો આ મારી પાસે NaCl નો આયોનિક ઘન છે, જેને મેં ગરમ કરી અને પીગાળેલો છે. હવે ઘટના શું બને? જેવી હું અશુદ્ધિ ઉમેરું, આ બંનેને જેવા ભેગા કરું છું અને આ બંનેને ભેગા કરી જેવું SrCl2 આમાં ઉમેરું છું અને પછી સ્ફટિકીકરણ કરવા જાઉં તો આ જગ્યાએથી જુઓ એક Na+ નીકળે, બીજો Na+ નીકળે. કેટલા નીકળ્યા? એક Na+ બહાર નીકળી ગયો અહીંથી સ્ફટિકમાંથી, બીજો બી Na+ નીકળી ગયો. સમજો હો. કુલ કેટલો ધન વીજ બહાર નીકળ્યો? પોઝિટિવ ચાર્જ કેટલો નીકળ્યો? +2 વીજ બહાર નીકળી ગયો. હવે આની અંદર શું થાય ખબર છે? એક બહારથી Sr+2 દાખલ થાય. એક Sr+2 દાખલ થઈ ગયો. આની જગ્યાએ ધારો કે Sr+2 દાખલ થાય. સમજો, એટલે કે +2 વીજભાર તો આવી જ ગયો, વીજભારની દ્રષ્ટિએ તટસ્થ થઈ ગયો. એટલે કે
વિદ્યુત તટસ્થતા આવી ગઈ. સમજો, વિદ્યુત તટસ્થતા આવી ગઈ. બરોબર છે. તો આપણને વિદ્યુત તટસ્થતા અહીંયા આગળ જોવા મળશે. હા, બે ધન આયનને દૂર કર્યા અને બે ધન આયન અંદર દાખલ થઈ ગયા. ધન આયનની સંખ્યા ઘણો સરખી થઈ જશે. ધન આયન પહેલા કેટલા હતા? 1 2 3 4 5 6. ઓકે, અત્યારે ધન આયન કેટલા પોઝિટિવ ચાર્જ? 1 2 3 4 5 ને 6. તો 6 ધન આયન એમને એમ છે, એટલે વિદ્યુત તટસ્થતા જળવાશે. બીજી વસ્તુ કે એક ધન આયનની જગ્યાએ Sr+2 દાખલ થઈ ગયો, તો આની જગ્યાએ શું દાખલ થાય? તો કે આ જે Na+ છે ને એની જગ્યાએ છિદ્ર ઉત્પન્ન થશે. તો આની જગ્યાએ શું ઉત્પન્ન થઈ ગયું દીકરાઓ? આ છિદ્ર ઉત્પન્ન. એટલે કે હું એવું કહી શકું કે Sr+2 આયનની સંખ્યા જેટલા S દાખલાની જરૂર પડશે, આયનની સંખ્યા એટલી જ સંખ્યા છિદ્રોની રહેશે. જેટલા Sr+2 આયન દાખલ થાય દીકરાઓ એટલા જ છિદ્રો ઉત્પન્ન થશે. મને દાખલામાં શું પૂછશે ખબર? Sr+2 આટલો ઉમેર્યું છે તો છિદ્રોની સંખ્યા ગણો કેટલી હશે? તો જેટલા Sr+2 હશે એટલા છિદ્રો હશે. જો બે Na+ નીકળી ગયા, એક Na+ ની જગ્યાએ Sr+2 આવી ગયો, એક Na+ ની જગ્યાએ છિદ્ર આવી ગયું. તો જેટલા Sr+2 આવ્યા એટલા છિદ્ર આવ્યા. ધ્યાન રાખજો. અને સ્ફટિક છે વિદ્યુત તટસ્થતા તો જળવાય જ છે. બરોબર છે. તો એ જળવાઈ રહેશે વિદ્યુત તટસ્થતા. આની અંદર બીજું ઉદાહરણ આવી શકે કે AgCl ના પીગાળેલ દ્રાવણમાં CdCl2 ની અશુદ્ધિ ઉમેરતા. ધ્યાન રાખજો, આવી જ ઘટના બનશે. બે Ag+ દૂર થશે, એક Cd+2 દાખલ થાય. Cd+2 કેડમિયમ +2 Ag+1. બે Ag+ છે એ નીકળી જશે, એક Cd+2 દાખલ થઈ જાય એટલે શું થાય? વિદ્યુત તટસ્થતા જળવાઈ રહી. બરોબર છે. એક Ag+ ની જગ્યાએ Cd+2 આવી ગયો, બીજા Ag+ ની જગ્યાએ છિદ્ર પડી જશે. વીજભાર તો જે હતો એનો એ જ રહેશે, વીજભાર નહીં બદલાય. તો વિદ્યુત તટસ્થતા જળવાઈ રહેશે. તો ઉદાહરણ 1, ઉદાહરણ 2. હવે સી પાર્ટ આપણે બાકી રાખીએ છીએ, બિન તત્વયુગ્મિતીય. તો આજે એટલે સુધી રાખીએ છીએ બિન તત્વયુગ્મિતીય. નેક્સ્ટ ટોપિકમાં લઈશું, પાર્ટ નંબર 9 માં લઈશું. તો દીકરાઓ આજે એટલે સુધી રાખીએ. નવા મુદ્દામાં આવતીકાલે વધીશું. બરોબર છે, એટલે કે નેક્સ્ટ લેક્ચર. તો સ્ક્રીનશોટ એક લઈ લો અને પછી આજનું લેક્ચર અહીંયા આપણે ક્લોઝિંગ કરી દઈશું. ઓકે, ચલો, થેન્ક યુ. બીજું દીકરાઓ એક વસ્તુ કહેવાની રહી ગઈ. આમ તો તમે એક કામ કરી જ રહ્યા છો એટલે મારે કંઈ ઘડી પડી કહેવાની જરૂર નથી. પણ સબસ્ક્રાઇબ, શેર એન્ડ લાઈક જરૂર છે 1000. બરોબર છે. અત્યારે હાલ તકલીફ મને પડે છે, બરોબર છે, પણ હવે જે તકલીફ પડે છે એ બધી એ કરીને આપણે આપણા કામમાં આગળ વધીએ છીએ. પણ 1000 થશે તો આપણને સારો એવા બીજા ચાન્સીસ પણ મળશે યુટ્યુબ પરથી. બરોબર છે. તો થોડુંક ધ્યાન રાખીને ભણો, મેઇન ભણો, બીજું બધું તો સાઈડ પર. 2 3 4 5 વખત જરૂર પડે તો રિવિઝન કરો, કારણ કે યુટ્યુબ પર છે, સેવ રહેશે. 2 વખત 3 વખત 4 વખત ખૂબ સારો ટોપિક છે. બિન તત્વયુગ્મિતીયમાં નેક્સ્ટ લેક્ચરમાં સ્ટાર્ટ કરીશું. ઓકે દીકરાઓ, ચલો આજે આટલે સુધી. થેન્ક યુ.